Hey there. Subscribe to my channel. And also press this bell icon. નમસ્કાર, જોશીસરના જય શ્રી કૃષ્ણ. શરૂઆત કરીએ આજે બીએડ સેમેસ્ટર 3 અંતર્ગત જેનો તમને ડર છે કમ્પ્યુટર વિષય, તેનો એક ટોપિક છે, પરીક્ષાલક્ષી આઈએમપી ટોપિક છે અને તફાવતના સંદર્ભમાં પૂછાઈ શકે તેવો પ્રશ્ન અથવા ટોપિકની આજે વાત કરીએ. તો આજનો આપણો ટોપિક છે રેમ અને રોમ. તો કમ્પ્યુટર હોય એટલે એની જે મેમરી છે બે, સ્થાયી અને અસ્થાયી મેમરી. તો તેના સંદર્ભમાં આજે વાત કરવાની છે. તો તમને એક નાની એવી નોંધ કહી દઉં કે જ્યારે તમને આવી રીતે તફાવત સ્વરૂપે, ભેદ સ્વરૂપે પૂછાય ત્યારે તો ટાઈપિંગમાં મારે તકલીફ ન પડે તેના માટે મેં ડાયરેક્ટલી લખેલું છે. બાકી સરસ મજાનું બોક્સ બનાવી અને તફાવત સ્વરૂપે જ તમે લખજો, જેથી તમને પરીક્ષામાં ઘણો બધો ફાયદો થાય. અને બીજો ફાયદો એ પણ થાય કે તમને પોઈન્ટ એક પછી એક છે તે યાદ આવી જાય, કારણ કે તફાવત સ્વરૂપે તમે લખતા હોય એટલે એક પોઈન્ટ યાદ આવી જાય. મેં ખાલી તફાવત સ્વરૂપે વચ્ચે જગ્યાના અભાવે તફાવત પાડેલો નથી, પણ તમારે એ રીતે સમજવું. તો આજનો ટોપિક છે રેમ અને રોમ. તો વધારે સમય ન લેતા શરૂ કરીએ. જોશીસરના જય શ્રી કૃષ્ણ. રેમ અને રોમ એકદમ સરળ છે. તો રેમ એટલે રેન્ડમ એક્સેસ મેમરી, તેનું પૂરું નામ છે. પહેલો મુદ્દો ટપકાવી દેવાનો. સામે રોમનું પૂરું નામ રીડ ઓનલી મેમરી. સામે એ મુદ્દો એટલે એક મુદ્દો થઈ ગયો, પછી એક લીટી છોડી દો એટલે સારું પણ લાગે અને વ્યવસ્થિત પણ લાગે. બીજી મુદ્દામાં એરો મારીને બીજો પોઈન્ટ, રેમ તો રેન્ડમ એક્સેસ મેમરી છે, તે ભૂસાઈ જાય તેવી મેમરી છે. મોટું વાક્ય કરવું હોય તો, નહીતર પછી રેમ લખી નાખો તો પણ ચાલે. રોમ તો ભૂસાઈ ન શકે તેવી મેમરી છે. રેમની વાત કરીએ તો રેમ તે કમ્પ્યુટરની કામ ચલાવ મેમરી છે. તો રોમ શું છે? તો કે રોમ છે એ કમ્પ્યુટરની કાયમી મેમરી છે. રેમ ડેટા લખી અને વાંચી શકે છે, એટલે કે રેમથી આ શક્ય બને છે. તો રોમ ફક્ત વાંચવા માટેની મેમરી છે અને એ માત્ર વાંચી જ શકે છે, લખી અથવા કાંઈ ફેરફાર થઈ શકતા નથી. ત્યાર પછી વાત કરીએ તો રેમ તે અસ્થાયી મેમરી છે, કારણ કે જ્યાં સુધી કમ્પ્યુટર ચાલુ છે ત્યાં સુધી કાર્ય કરે છે, ત્યાં સુધી તે અસ્થાયી સ્વરૂપે ફાઇલોને સંગ્રહ કરે છે. તો રોમની વાત કરીએ તો રોમ એ બિન અસ્થાયી મેમરી છે, કારણ કે પાવર ચાલુ હોય કે બંધ હોય તે કાયમી સ્વરૂપે કાર્ય કરે છે. કમ્પ્યુટર બંધ હોય તો પણ તે ફાઇલોને કાયમી રૂપે સંગ્રહ કરે છે. તો રેમની સ્ટોરેજ ક્ષમતા 1 થી લઈને 256 GB સુધીની હોય છે, જ્યારે રોમની સ્ટોરેજ ક્ષમતા 4 થી 8 MB સુધીની હોય છે. પછી ટેકનોલોજીના આધારે આજે એમાં પણ પરિવર્તનો આવેલા છે, પણ અંદાજે આપણે લખી નાખવાનું. ત્યાર પછી રેન્ડમ એક્સેસ મેમરીની ક્ષમતા વધારી કે ઘટાડી શકાય છે. તો રોમની જે ક્ષમતાના સંદર્ભમાં વાત કરીએ તો એ વધારી શકાય નહીં. તે કમ્પ્યુટરમાં ભિન્ન ભિન્ન હોય છે, જેમ કમ્પ્યુટરમાં ઉપયોગ કરતા હોય એ રીતના જે રીડ ઓનલી મેમરી છે, માત્ર વાંચી શકાય તેવી, તો તે ભિન્ન ભિન્ન હોય છે, પણ તે વધારે કે ઘટાડી શકાતી નથી. રેમની વાત કરીએ તો તે રોમ કરતાં કદમાં મોટું છે. તે ડેસ્કટોપ કમ્પ્યુટર્સ અને લેપટોપમાં ઉપયોગ માટે બે અલગ અલગ કદમાં આવે છે. ડેસ્કટોપ રેમની લંબાઈ આશરે 5.5 ઇંચ અને પહોળાઈ 1 ઇંચ છે, જ્યારે લેપટોપ રેમ ડેસ્કટોપ રેમની લંબાઈ લગભગ 1/2 છે. તો સામે રોમની વાત કરીએ તો તેનું કદ ઉપયોગના આધારે લંબાઈ અને પહોળાઈમાં 1 ઇંચથી ઓછી લંબાઈ સુધીની છે, તેની રેમ કરતાં ઓછી ક્ષમતા છે. એટલે કે રોમના સંદર્ભમાં છે, રેમ કરતાં રોમ છે એની ક્ષમતા ઓછી છે. અને લંબાઈમાં પણ જોઈએ તો
અને પહોળાઈમાં પણ 1 ઇંચથી ઓછી લંબાઈ સુધી. ત્યાર પછી રેમમાં સંગ્રહિત ડેટા પુનઃપ્રાપ્ત અને બદલી શકાય છે. તો રોમમાં સંગ્રહિત ડેટા છે વાંચી શકીએ છીએ અને તેને બદલી શકાતા નથી. એટલે એવું પણ કહી શકાય કે રોમ એ સ્થાયી છે અને રેમ એ અસ્થાયી છે. આપણે આગળ જોયું તેમ તો આમાંથી બીજો પણ મુદ્દો બને કે રેમ એ કેવી છે, તો કે ભૂસી શકાય તેવી છે અથવા ભૂસી જાય તેવી છે, અને રોમ ભૂસી શકાય તેવી મેમરી નથી. પછી રેમના સંદર્ભમાં તે રોમ કરતાં ઝડપી છે કારણ કે તે હાઈ સ્પીડ મેમરી છે, તો રોમ તે રેમ કરતાં થોડી ધીમી છે. તો આ રીતના તમે રીડ ઓનલી મેમરી અને રેન્ડમ એક્સેસ મેમરીના સંદર્ભમાં તફાવત સ્વરૂપે પૂછાય 3 માર્કમાં તો ખૂબ જ કામ લાગશે તમને, એવી હું આશા રાખું છું. નવા વિડીયો નવા ટોપિક સાથે જોશી સરના જય શ્રી કૃષ્ણ ફરી મળીશું. તમામ બીએડના તાલીમાર્થીઓને પરીક્ષાલક્ષી શુભકામના, બેસ્ટ ઓફ લક. વિડીયો સારો લાગે શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, આવજો.